વેલકમ બેક. વિસાવદરમાં થયેલા તુવરકાંડ સામે આવતા વિવાદ થયો. માર્કેટિંગ યાર્ડમાંથી વેરહાઉસમાં બોરીઓ મોકલવામાં આવી રહી છે, ત્યારે હવે વેરહાઉસમાં મોકલવામાં આવેલી બોરીઓ પરત મંગાવવામાં આવે છે. માર્કેટિંગ યાર્ડમાં તુવેરની 24,000 બોરીઓ મંગાવવામાં આવે છે. તુવેરની બોરીઓ આવતા ધારાસભ્ય હર્ષદ રીબડિયાએ આક્ષેપ કર્યો છે કે યાર્ડમાંથી 5 ગાડીઓ સગવગે કરવામાં આવી હતી, જો કે હવે માત્ર 3 ગાડીઓ પરત આવી છે. સાથે જ પરત આવેલા માલમાં ભેળસેળ પણ મળી આવે છે. હવે કાલે અહીંથી સવારમાં અમે 3 ગાડી લોડ કરેલી હતી, જથ્થો અહીંથી મોકલ્યો હતો વેરહાઉસ ખાતે ગોંડલ. પરંતુ માન્ય ધારાસભ્યશ્રીના રજૂઆતને ધ્યાને લઈ ને ડીએસઓ સાહેબની સૂચના મળતા જે ગાડીઓ અહીંથી મોકલેલી 3 એ પરત મગાવવાનું જણાવતા તે ગાડીઓ જે રીતે મોકલી હતી એ રીતે જ પરત મગાવેલ છે અને એ અહીંયા આવતા ઉતરાવેલ છે. ઉતરાવીને અત્યારે એમની રજૂઆત મુજબ એમને જણાવતા કે ભાઈ પહેલા અમને આનું રીસેમ્પલિંગ કરી આપો, એટલે આજે એનું રીસેમ્પલિંગ કરવાની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. જૂનાગઢના કેશોદમાં તુવેરકાંડ સામે આવ્યા બાદ વિસાવદરમાં પણ કૌભાંડની શક્યતાને જોતા ધારાસભ્ય હર્ષદ રીબડિયાએ જનતા રેડ કરી હતી. બાદમાં ધરણા કરતા તુવેરની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં વિસાવદરમાં નબળી ગુણવત્તાની તુવેર ટેકાના ભાવે આપી દેવાનો કારસ્તુ સામે આવ્યો છે. ગ્રેડર દ્વારા યાર્ડમાં તપાસ કરતા પ્રથમ ખરીદેલી તુવેરની 11 બોરીઓ ખોલવામાં આવી હતી, જે પૈકી 6 બોરીઓમાં માત્ર લેબલ લગાવેલા હતા. પરંતુ જે ખેડૂતોની તુવેર હતી તેમાં એન્ડ્રોન પેન નંબર અને કઈ તારીખે ખરીદી કરવામાં આવી હતી તે ન હતું. જ્યારે 5 બોરીમાં નંબર અને તારીખ લખેલા હતા, જે બોરીમાં નંબર અને તારીખ લખેલા હતા તે અને જે બોરીમાં નંબર અને તારીખ લખેલા ન હતા તે બોરીના ઢગલા કરવામાં આવ્યા હતા. બાદમાં બંને ઢગલામાંથી સેમ્પલ લેવામાં આવ્યા. જે બોરીમાં ખેડૂતોના નંબર અને તારીખ હતા તે તુવેરનો રિપોર્ટ ખરીદવા લાયક આવ્યો, જ્યારે નંબર અને તારીખ વિનાની 6 બોરીઓનો રિપોર્ટ ખરીદવા લાયક ન હોવાનું સામે આવ્યું. મહત્વનું છે કે ભરત વઘાસિયાની વાડીમાં જે જથ્થો મળ્યો હતો તેમાં નાફેડના લેબલ મળવા જોઈતા હતા, પરંતુ આ કોથળા યાર્ડના ગોડાઉન નંબર 83માં ખાલી મળ્યા હતા. ચૂંટણી દરમિયાન અધિકારીઓ વ્યસ્ત હોય તે સમય સારો અને નબળો તુવેરનો જથ્થો જુદો પાડવાની કામગીરી થતી હતી, જે દરમિયાન ખેડૂત પુત્ર હિત રક્ષક સમિતિએ માર્કેટિંગ યાર્ડ ધસાવી શંકાસ્પદ કામગીરી અટકાવી, જેના કારણે અધિકારીઓએ 3,241 ગુણી તુવેર સીઝ કરી હતી, જ્યારે સમિતિએ કૌભાંડનો વધારાનો જથ્થો આરોપીની રામપરા વાડીમાંથી પકડ્યો હતો. જે જૂનાગઢમાંથી તુવેર કાંડ સામે આવ્યું છે, ત્યારે સવાલ એ છે કે હજુ કેટલા રાત સામે આવશે. કેશોદ બાદ હવે વિસાવદરમાંથી આ કૌભાંડ પકડાયું છે. કેટલીક બોરીઓમાં લેબલ નથી, તો જે બોરીઓમાં લેબલ લગાવવામાં આવેલું હતું, તારીખ અને નંબર હતા, તે બોરીઓનો જથ્થો અને લેબલ વગર તારીખ અને નંબર વગરને બોરીનો જથ્થો અલગ અલગ ઢગલા કરી તેમના સેમ્પલ લેવામાં આવ્યા હતા, અને તારીખ નંબર વગરની જે તુવેર હતી તે સેમ્પલ ખરાબ નીકળ્યા હોવાનું પણ ક્યાંક સામે આવ્યું છે. જૂનાગઢના કેશોદમાં તુવેરકાંડનો પર્દાફાશ થયો છે. તુવેરકાંડ સામે આવતા અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવે છે અને આ મામલે 3 અધિકારીઓ સહિત 7 લોકો સામે ફરિયાદ કરાય છે. 3 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે 24 એપ્રિલે કેશોદના માર્કેટિંગ યાર્ડમાંથી તુવેરકાંડનો પર્દાફાશ થયો હતો. ખરીદી પૂર્ણ થતા યાર્ડના શેડમાંથી માલ ગોડાઉન સુધી પહોંચતો કરવાનો હતો, જોકે 3 ટ્રકમાંથી નબળી ગુણવત્તાની તુવેર મળી આવી હતી. નબળી તુવેરવાળી ટેકાના ભાવે ખરીદેલી 3,241 ગુણી સીઝ કરવામાં આવી હતી. અધિકારીઓ દ્વારા કુલ 90 લાખની કિંમતનો જથ્થો સીઝ કરાયો હતો અને આ મામલે તપાસ કરવામાં આવી રહી છે. તુવેરકાંડની તપાસમાં કેશોદના રાજકીય નેતાના નામ સામે આવે તેવી શક્યતા છે. આ કેસમાં અનેક અધિકારી અને કર્મચારીના નામ પણ ખુલી શકે છે. આ મામલે સરકારના મંત્રી જયેશ રાદડિયાએ પત્રકાર પરિષદ પણ કરી છે. ત્યારબાદ 27 એપ્રિલે ભરત વઘાસિયાની વાડીમાંથી તુવેર મળી આવી હતી. ભરત વઘાસિયાની વાડીમાંથી 700 બોરી શંકાસ્પદ તુવેર મળતા અનેક સવાલ ઉઠ્યા હતા. તુવેર મળ્યા બાદ ખેડૂત હિતરક્ષક સમિતિના સભ્યોએ ઉપવાસ શરૂ કર્યા અને વિસાવદરના એમએલએ હર્ષદ રીબડિયાએ ધરણા કર્યા. આ સમગ્ર મામલે કલેક્ટરે લેખિતમાં યોગ્ય કાર્યવાહીની ખાતરી આપી છે, ત્યારે હવે આ કાંડમાં ક્યાં સુધી તપાસ પહોંચશે તે આગામી દિવસોમાં જોવાનું રહેશે. તુવેર કૌભાંડને સરકાર દ્વારા દબાવી દેવાનો નિષ્ફળ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે તેવા ગંભીર આક્ષેપો ખેડૂત હિતરક્ષક સમિતિએ કર્યા હતા, તેમજ તપાસ સમિતિ સામે તપાસ સમિતિ બેસાડવી પડે તેવી હાલત છે. દરેક કૌભાંડ ખેડૂતો રેડ પાડીને બહાર લાવી રહ્યા છે. ખેડૂત હિતરક્ષક સમિતિના હોદ્દેદારોને ધાકધમકી આપવામાં આવી રહી છે, તેમજ આ સમિતિના હોદ્દેદારોને રક્ષણ આપવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે. તો આ મામલે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ખેડૂત હિતરક્ષક સમિતિના
જે હોદ્દેદારો છે, જે લોકો ખુલ્લું કૌભાંડ પાડ્યું છે, એમને પોલીસ રક્ષણ આપવામાં આવે અને એની સલામતીની જવાબદારી સરકારની રહેશે. આ આખી કૌભાંડની તપાસ જે રીતે ચાલી રહી છે અને એફઆઈઆર કરી છે, એમાં નાના લોકોને, કારકુન કક્ષાના લોકોને સંડોવીને આખું કૌભાંડ દબાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવે છે. મધ્યપ્રદેશથી જો તુવેર આવી શકતી હોય કોઈ જાતના રેકર્ડ વગર, અને ઈ તુવેર જો મિક્સિંગ થતી હોય, તો આમાં સ્વાભાવિક છે કે રાજ્ય સરકારના કોઈ હોદ્દેદાર, કોઈ સરકારની અંદર જવાબદારી સંભાળતા લોકો પણ આની અંદર સંડોવાયેલા હોય. અને આ કૌભાંડ ફક્ત જૂનાગઢ જિલ્લા પૂરતું નહીં, આખા એ સૌરાષ્ટ્ર અને આખા એ ગુજરાતની અંદર આ કૌભાંડ આચરવામાં આવ્યું છે, અમે દાવા સાથે કહી છે. આ જે ઢાંક પીછોડ કરવાની વાત છે, એની જગ્યાએ નિવૃત્ત જજોની એક સમિતિ બનાવવામાં આવે અથવા તો સીબીઆઈને તપાસ સોંપવામાં આવે, અને એ અમે મુખ્યમંત્રી સાહેબને ઉલ્લેખીને, ઉદ્દેશીને એક પત્ર લખી અને માંગ કરી છે. જનતાનો પ્રશ્ન છે, જનતાને સાથે લઈ અને જનતા માટે લડાઈ કરીશું.